હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વોટર જગ પ્રોબ્લેમ પરફોર્મ કરશું પાયથન પ્રોગ્રામિંગનો યુઝ કરીને. મતલબ કે એકચ્યુઅલી જે થિયરી છે વોટર જગ પ્રોબ્લેમ ઇન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ મેં ઓલરેડી વિડીયો સમજાવેલો છે, અપલોડ કરી દીધું છે, તો એની લિંક તમને આની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અત્યારે આપણે પાયથનમાં એનું ઇમ્પ્લિમેન્ટ કરીએ. તો સૌથી પહેલાં તમે કમેન્ટ લખી લીધી વોટર જગ પ્રોબ્લેમ યુઝિંગ પાયથન 3. હવે હું એક અહીંયા લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવું છું. ફ્રોમ કલેક્શન્સ ઇમ્પોર્ટ ડિફોલ્ટ ડિક્ટ, મતલબ કે એક ડિક્શનરી તે અહીંયા ઇમ્પોર્ટ કરે છે જેનું નામ છે ડિફોલ્ટ ડિક્ટ. હવે હું અહીંયા આપણી થિયરીમાં બે અલગ અલગ જગ યુઝ થયા હતા, જગ 1 અને જગ 2, જેમાં જગ 1ની સાઇઝ હતી 4, જગ 2ની સાઇઝ હતી 3 એન્ડ ગોલ હતો 2 નો. તમે અહીંયા લખેલું છે. હવે હું એક અહીંયા લામડા ફોલ્સ એવું હું અહીંયા સેટ કરાવડાવું છું. ધેન આફ્ટર હું એક ફંક્શન બનાવું છું વોટર જગ સોલ્વર. એની અંદર હું અહીંયા પહેલાં તો જગને પ્રિન્ટ કરાવડાવીશ એન્ડ જગ ખાલી છે કે ભરેલો એ બધી કન્ડિશન હું અહીંયા પુટ કરાવડાવીશ, જે આપણે ઓલરેડી થિયરીમાં પરફોર્મ કરી દીધેલું છે. એન્ડ ધેન એ આપણે કયા કયા સ્ટેપ્સ આપણે ફોલો કરીએ છીએ એ સ્ટેપ્સ મને રિઝલ્ટમાં જોવા મળશે. સો એને હું અહીંયા રન કરાવીશ તો મને અહીંયા રિઝલ્ટ જોવા મળશે કે મને ફાઇનલી એમ કેટલો મળે છે. સો એની લિંક તમને થિયરીમાં મળી જશે અને કોડ પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં એડ કરીને કોડની લિંક મોકલી દઈશ, તો તમે પણ આ થિયરી પરફોર્મ કરી શકો છો કે આપણે આને પાયથનમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. તો આઈ હોપ કે વોટર જગને પાયથનમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય વોટર જગ પ્રોબ્લેમ એ તમને મારા વિડીયો થ્રુ ખબર પડી ગઈ હશે. સો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો એન્ડ મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય